નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં। અને મિત્રો, આ પ્રકારની એલઈડીને રિપેરિંગ કરતા આજના વિડીયોમાં આપણે શીખીશું। તો મિત્રો, એક ખરાબ એલઈડી અહીંયા મળી ગયેલી છે તે અને રિપેરિંગ કરતા આપણે આજના વિડીયોમાં શીખીશું। તો મિત્રો, આ એલઈડીની અંદર કોઈ પ્રોબ્લેમ કારણે એક એલઈડી બંધ પડેલી છે। મિત્રો, ખરાબ એલઈડીને યુઝ કરી અને આપણે રિપેરિંગ કરીશું। તો મિત્રો, વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા ઘરની અંદર આ પ્રકારની એલઈડી અથવા તો બલ્બ હોય તો પણ તમે રિપેર કરી શકો છો। તો સૌથી પહેલાં મિત્રો, આપણે તેને બોર્ડની અંદર કનેક્ટ કરી અને ચેક કરી લઈએ કે આ એલઈડી ચાલુ છે કે બંધ તે। તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં અહીંયા શરૂઆત કરી લઈએ। તો સૌથી પહેલાં સ્વિચ ઓપન કરવાનું છે મિત્રો અને તેના બે વાયર અંદર પિનની અંદર એન્ટર કરવાના છે। તો મિત્રો, અહીંયા એલઈડીની અંદર લાઇટ જોવા મળતું રહેશે। તો મિત્રો, અહીંયા ડીમ લાઇટ તમને જોવા મળે છે, તેને આજે રિપેર કરતાં શીખીશું। તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આ એલઈડીને આપણે ખોલી દઈએ। તો મિત્રો, આપણે એલઈડીને કમ્પ્લીટલી ખોલી લીધી છે અને તેની અંદર પ્રોબ્લેમ શું છે તેનું આપણે નિરાકરણ કરીશું। તો મિત્રો, અહીંયા તમે એલઈડીને કમ્પ્લીટલી ચેક કરવાની છે। તમારે બધી એલઈડી લાગેલી છે તેની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી તે ચેક કરવાનો છે। મેઇન પ્રોબ્લેમ અહીંયા એલઈડીની અંદર જોવા મળતો છે। તમે ફોકસ કરી અને બતાવી દઉં મિત્રો, જોઈ શકો છો મિત્રો, અહીંયા બ્લેક પ્રકારના સ્પોટ લાગી ગયા છે। એક લાઇન એલઈડીની પૂરેપૂરી બળી ગઈ છે, એટલે કે ખરાબ થઈ ગઈ છે મિત્રો। અહીંયા સ્પોટ બ્લેક પ્રકારના ટપકા તમને જોવા મળી રહેશે। તો મિત્રો, આનો ઉકેલ કરવા માટે આપણે એક અથવા તો એલઈડી ચેન્જ કરવી પડશે અથવા તો એક એલઈડીને કાઢીને ડાયરેક્ટ કરવાનું રહેશે। તો સૌથી પહેલાં મિત્રો, આપણે એક એલઈડી નીકાળી લઈએ। પહેલાંથી અહીંયા કાઢેલી છે, જોઈ શકો છો મેં। તો મિત્રો, સૌથી પહેલાં તે એલઈડી કાઢવાની છે અને મિત્રો, તમારે કોઈ પણ પ્રકારનો વાયર અથવા તો સોલ્ડરિંગ કરી શકો છો મિત્રો। તો આપણે એક વાયર લઈ લઈએ છીએ, તેના અંદર કટિંગ કરી લઈએ છીએ, તેના માપી અને મિત્રો અહીંયાથી કમ્પ્લીટ સેટ કરી અને વાયરને તેના ઉપર લગાવીશું। તો મિત્રો, વાયર લગાવવા માટે તમે સોલ્ડરિંગનો ઉપયોગ કરી શકો છો મિત્રો, અથવા કોઈ પણ પ્રકારનું તમે ધાતુનો પણ ઉપયોગ કરી શકો છો। તો પ્રવાહ એટલે કે વીજળીનો પ્રવાહ થઈ શકે તે પ્રકારનો ધાતુનો ઉપયોગ કરી શકો છો મિત્રો। તો મિત્રો, અહીંયા જોઈ શકો છો મિત્રો, આ પ્રકારે આપણે વાયરને કમ્પ્લીટલી ઓમળી નાખીએ છીએ, એટલે કે કમ્પ્લીટ સેટ કરી લઈએ છીએ। અહીંયાથી વાળી લઈશું તેના માપે અને અહીંથી તે કોઈપણ સેલો ટેપ અથવા તો કોઈપણ પ્રકારના વસ્તુ વડે તેને લગાવી દઈશું। તો મિત્રો, આ પ્રકારે બનાવ્યા બાદ તમારે તે બે કનેક્ટર છે તેની અંદર તેને સેટ કરવાના રહેશે। તો મિત્રો, અહીંયા આ રીતના તમારે મૂકી દેવાનું છે સૌથી પહેલાં મિત્રો, જોઈ શકો છો મિત્રો અહીંયા, અથવા તમે સોલ્ડરિંગ પણ કરી શકો છો મિત્રો। તો મિત્રો, અહીંયા મૂક્યા બાદ તમારે કોઈપણ પ્રકારની ટેપ અથવા તો બ્લેક વાયર ટેપ હોય તો પણ તેનો ઉપયોગ કરી શકો છો મિત્રો। તો આપણે એક બ્લેક ટેપ લઈ લઈએ છીએ મિત્રો અને તેને તેના ઉપર લગાવી લઈએ છીએ મિત્રો। તો વાયર કટિંગ કરે અથવા તો તમે સોલ્ડરિંગ કરો તો તમારે લાંબા સમય સુધી ચાલી શકે છે, અથવા તો તમે તે બધું ના કરવા માગતા તો તમે એલઈડી પણ ચેન્જ કરી શકો છો। તે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બતાવીશું કે એલઈડી કેવી રીતે ચેન્જ કરવાની। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ પટ્ટી વડે તેનું સોલ્યુશન કાઢીશું અને એલઈડી બલ્બને ઇમરજન્સીમાં તે લાઇટનો ઉપયોગ કરીશું। તો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ પ્રકારે કમ્પ્લીટલી સેટ કરી લેવાનું છે મિત્રો। કનેક્ટર બે એવી રીતના સેટ કરવાનું છે કે તેની અંદર એકબીજાની અંદરથી વાયર પસાર થઈ કરંટ પસાર થઈ શકે છે મિત્રો। તો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ રીતના કમ્પ્લીટલી તમારે પટ્ટી વડે ચોંટાડી લેવાનું છે અને તેને દબાવી લેવાનું છે। તો મિત્રો, આ રીતના કમ્પ્લીટલી સેટ કરી લીધી છે મિત્રો। વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો। તો સૌથી પહેલાં મિત્રો, આ પ્રકારે આપણે કમ્પ્લીટ સેટ કર્યા બાદ અહીંયા ફિટ કરી લઈશું એલઈડીને। તો હું ફટાફટ તે પણ ફિટ કરી લઉં। તો મિત્રો, એલઈડી સંપૂર્ણ રીતે ફિટ થઈ ગઈ છે મિત્રો। હવે આપણે એલઈડીનો ટેસ્ટ કરીશું બોર્ડની અંદર કનેક્ટ કરીને। તો સૌથી પહેલાં મિત્રો, બોર્ડની અંદર જઈએ છે મિત્રો। બોર્ડની અંદર ગયા બાદ બોર્ડની સ્વિચ ઓપન એટલે કે ચાલુ કરવાની છે મિત્રો અને તે બંને વાયર કનેક્ટ કરવાના છે બોર્ડ સાથે। ઇલેક્ટ્રિસિટી તેની અંદર આપવાની છે મિત્રો, કરંટ આપવાનું છે મિત્રો।
મિત્રો જોઈ શકો છો આપણી એલઈડી અહીંયા એન્ટર થઈ ગઈ છે મિત્રો, અને 100% વર્કિંગ એટલે કે ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો આ પ્રકારે જ તમે ઇમરજન્સીમાં તમારી એલઈડી રિપેર કરી અને તમે ચાલુ કરી શકો છો મિત્રો. તો મિત્રો આવા જ રિપેરિંગ અને ન્યૂ આઇટમ બનાવવાની તમને ઇલેક્ટ્રોનિકને લઈને વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલ સાથે જોડાયેલા જરૂર રહેજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.